Welcome to the another topic of endocrine physiology, and this time it's adrenocortical hormones. So these are the hormones that are secreted by the adrenal cortical portion of adrenal glands. So certain objectives for the first session of this topic are: here we have to understand about the functional anatomy of the adrenal glands, then about the types and synthesis of the adrenocortical hormones, and certain important corticosteroid hormones. So starting with the anatomy of adrenal glands. So there are two adrenal glands that are located at the superior pole of a kidney. So બંને કિડની ઉપર એક નાનું નાનું ગ્લેન્ડ્સ હોય એના superior pole ની just ઉપર, and that are known as the adrenal gland. And they are also called as a suprarenal gland કેમ કે કિડનીના ઉપરના ભાગમાં હોય. renal means kidney, so supra means above. So કિડનીની ઉપર હોય, so they are also known as a suprarenal glands. So બંને કિડની ઉપર આવા એક glands હોય. So they are pyramidal in a shape, and average weight of each adrenal gland it is around 5 gram in an adult person. And these glands are also known as a glands of emergency. શું કામ ઇમરજન્સી? કેમ કે આ ગ્લેન્ડ્સમાંથી અમુક એવા ઇમ્પોર્ટન્ટ હોર્મોન સિક્રેટ થાય છે કે જે અમુક ઇમરજન્સી કન્ડિશનમાં ટુ ટેકલ દેટ ઇમરજન્સી કન્ડિશન દે આર વેરી ઇમ્પોર્ટન્ટ. સો દેટ વિલ ડિસ્કસ ઇન ધ ફર્ધર લેક્ચર્સ. અને એડ્રિનલ ગ્લેન્ડના બેઝિકલી બે ભાગ હોય, ડિવાઇડ ધ ટુ પાર્ટ. આઉટર પોર્શન દેટ ઇઝ નોન એઝ અ કોર્ટેક્સ, સો મેક્સિમમ ઇટ ઇઝ ધ કોર્ટેક્સ, અને અંદરનો પાર્ટ છે સેન્ટ્રલ પોર્શન, ઇટ ઇઝ અ મેડ્યુલા. And again, like other endocrine glands, this gland is also receiving a high blood flow. So here you can see, so the આ એક કિડની અને બીજી કિડની. સો કિડનીનો જે સુપેરિયર પોલ છે એને જસ્ટ ઉપર, સો એટ ધ સુપેરિયર પોલ યુ કેન સી ઓન બોથ ધ સાઇડ આ જે પિરામિડલ શેપ પિંક કલરનું ગ્લેન્ડ છે દેટ આર એડ્રિનલ ગ્લેન્ડ. સો એવી રીતે બે એડ્રિનલ ગ્લેન્ડ હોય દરેક કિડનીની ઉપર. So now just brief about the two parts of this gland. ભાઈ એડ્રિનલ મેડુલા હોય અને કોર્ટેક્સ હોય. જો અંદરનું પોર્શન છે ક્રોસ સેક્શન કરો તો તમે અંદરનો જે ભાગ છે 20 to 25% એડ્રિનલ મેડુલા અને બહારનો છે કોર્ટેક્સ. સો એડ્રિનલ મેડુલાની વાત કરીએ તો ઇટ રિપ્રેઝેન્ટ્સ એસેન્શિયલી એન એનલાર્જ એન્ડ સ્પેશિયલાઇઝ્ડ સિમ્પેથેટિક ગેંગ્લિયોન. સો એડ્રિનલ મેડુલા છે બેસિકલી એક સિમ્પેથેટિક ગેંગ્લિયન તરીકે કામ કરે છે. હવે તમે ઓટોનોમિક નર્વસ સિસ્ટમ તમે ભણાવી હતી, એમાં સિમ્પેથેટિક અને પેરાસિમ્પેથેટિક બે વસ્તુ હોય. સો સિમ્પેથેટિકમાંથી જે નોર એપિનેફ્રિન એપિનેફ્રિન અથવા તો એડ્રિનાલિન નોરેડ્રિનાલિન રિલીઝ થાય છે. સો મેડુલા એડ્રિનલ મેડુલા પણ એક પ્રકારનું કામ છે. સો દે આર મેડ અપ ઓફ ધી વેરિયસ સેલ્સ દેટ આર નોન એઝ અ ક્રોમેફિન સેલ્સ, એન્ડ દેટ આર ઇનર્વેટેડ બાય ધી પ્રી ગેંગ્લિયોનિક સિમ્પેથેટિક ન્યુરોન્સ. અને સિમ્પેથેટિક ફાઇબર્સમાંથી જેવી રીતે એપિનેફ્રિન નોર એપિનેફ્રિન રિલીઝ થાય એવી રીતે એડ્રિનલ મેડુલરી જે સેલ્સ છે ક્રોમેફિન સેલ્સ છે દે આર ઓલ્સો સિક્રેટિંગ ધીસ ટુ ન્યુરોટ્રાન્સમિટર્સ, epinephrine and the norepinephrine. So functionally the adrenal medulla it is related to the sympathetic nervous system. Sympathetic nervous system જે કામ છે એ જ કામ adrenal medulla કરે છે. So here you can see, so this is adrenal gland. cross section કરો તો outer portion છે that is the cortex, અને inner જે green color નું દેખાય છે that is the medulla. So that is basically acting as a sympathetic ganglia. Now these cells of this medulla are innervated by the sympathetic nerves. Sympathetic fibers that are arising from the thoracic segment. So these are the preganglionic fiber, and they are terminating at here. So this adrenal medulla it is acting like a sympathetic ganglia, and here from here these cells it will also secrete the epinephrine and the norepinephrine, and it will do the work like that of the sympathetic nervous system. અને પછી વાત કરીએ તો એડ્રિનલ કોર્ટેક્સ કે જે બહારનું મેજર પોર્શન છે દેટ ઇઝ એડ્રિનલ કોર્ટેક્સ. હવે કોર્ટેક્સમાં પાછી અલગ અલગ 3 લેયર હોય જે તમે ડિફરન્શિએટ કરી શકો માઇક્રોસ્કોપિકલી. સો વન ઇટ ઇઝ ધ ઝોના ગ્લોમેરુલસા દેટ ઇઝ ધ આઉટર મોસ્ટ લેયર, દેન ઝોના ફેસિક્યુલેટા એન્ડ ઝોના રેટિક્યુલારિસ. તો અહીં તમે જોઈ શકો આખે આખું એડ્રિનલ ગ્લેન્ડ છે એનું ક્રોસ સેક્શન છે. હિયર જસ્ટ એનલાર્જ માઇક્રોસ્કોપિક સ્ટ્રક્ચર દેટ યુ કેન સી હિયર. So this is the innermost portion of adrenal gland, it is the medulla. અને પછી આ કોર્ટેક્સ છે જેમાં 3 લેયર હોય. ધીસ જે મેડ્યુલાની જસ્ટ બાજુમાં છે દેટ ઇઝ ઝોના રેટિક્યુલારિસ, દેન ઝોના ફેસિક્યુલેટા જે વચ્ચેની મોટી લેયર છે, અને દેન આઉટર લેયર દેટ ઇઝ ઝોના ગ્લોમેરુલસા, અને પછી કેપ્સ્યુલ આવી જાય, ગ્લેન્ડના કેપ્સ્યુલ આવી જાય. Now coming to the adrenocortical hormones. So our concern it is more over the adrenocortical hormones. So now
આ ટર્મ એડ્રીનોકોર્ટિકલ હોર્મોન્સ અને બીજી આના જેવી સેમ ટર્મ છે એડ્રીનોકોર્ટિકોટ્રોપિક હોર્મોન્સ, ACTH. આગળ તમને કીધું હતું એક વખત એન્ડોક્રાઇનના પહેલાં બીજા લેક્ચરમાં. સો આ બંને હોર્મોન છે અલગ અલગ છે, એકબીજાને રિલેટેડ છે, બટ દે આર ડિફરન્ટ. એડ્રીનોકોર્ટિકલ હોર્મોન્સ કે જે આપણે ડિસ્કસ કરવાના છે અલગ અલગ, કે ધેટ આર સિક્રેટેડ બાય ધી એડ્રીનલ કોર્ટેક્સ. એડ્રીનલ ગ્લેન્ડનું જે કોર્ટેક્સ પાર્ટ છે એમાંથી સિક્રેટ થાય એ. અને ACTH, that is the adrenocorticotropic hormone. That is the hormones secreted by the anterior pituitary. Okay, so ACTH છે they are regulating these hormones. એડ્રીનોકોર્ટિકલ હોર્મોન્સને રેગ્યુલેટ કરે છે. બાકી અધરવાઇઝ બંને વચ્ચે કન્ફ્યુઝ ના થતા. ACTH that means adrenocorticotropic hormones અને એડ્રીનોકોર્ટિકલ હોર્મોન્સ બંને અલગ અલગ હોર્મોન્સ છે, though they are interrelated. So these hormones are also known as the adrenal corticosteroids. Corticosteroids શું કામ? Because they are synthesized from the steroid cholesterol. કોલેસ્ટ્રોલમાંથી સિન્થેસાઇઝ થાય છે and they are all steroid. So that's why they are known as a corticosteroid. Adrenal cortexમાંથી, so they are known as adrenal. Then there are three basic type of the adrenocortical hormones. એડ્રીનલ કોર્ટેક્સમાંથી 3 પ્રકારના હોર્મોન્સ રિલીઝ થાય છે. એમાંથી સૌથી ઇમ્પોર્ટન્ટ જે મેજર હોર્મોન્સ કહેવાય that are the mineralocorticoid and the glucocorticoids. આ બંને મેજર હોર્મોન્સ છે that are physiologically very significant. અને ત્રીજા નંબરનું હોર્મોન્સ છે that is of less importance, that is the adrenal androgens or a sex steroid. So clear? So these are the 3 types of the hormones secreted from the adrenal cortex. So કયા ભાગમાંથી કયું હોર્મોન સિક્રેટ થાય છે that we have to see in this figure. So just again see આ એડ્રિનલ ગ્લેન્ડ છે જે પિરામિડલ શેપનું હોય એને તમે ક્રોસ સેક્શન કરો તો માઇક્રોસ્કોપિકલી યુ વિલ સી લાઈક ધીસ. ઓકે, સો એમાં જે અંદરની લેયર છે મેડ્યુલા. ઓકે, પણ આપણો કન્સર્ન અત્યારે કોર્ટેક્સ ઉપર છે. એડ્રીનોકોર્ટિકલ હોર્મોન્સ મીન્સ ધેટ આર સિક્રેટેડ બાય ધ કોર્ટેક્સ. સો કોર્ટેક્સમાં તમને કીધું એ પ્રમાણે 3 લેયર હોય. સો હિયર યુ કેન સી ધીસ ઇઝ અ કેપ્સ્યુલ, આઉટર કેપ્સ્યુલ જે છે આખા ગ્લેન્ડનું. એની અંદરની જસ્ટ જે આઉટર લેયર છે દેટ ઇઝ નોન એઝ અ ઝોના ગ્લોમેરુલોસા. સો ધીસ ઇઝ ધ ઝોના ગ્લોમેરુલોસા જે 15 થી 20% જેટલું ભાગ છે ઓફ ધ કોર્ટેક્સ એન્ડ ધીસ ઇઝ કન્સર્ન વિથ ધ સિક્રેશન ઓફ સો કોલ્ડ મિનરલોકોર્ટિકોઇડ. કે મિનરલોકોર્ટિકોઇડનું સિક્રેશન આમાંથી થાય. એમાંથી સૌથી ઇમ્પોર્ટન્ટ છે હોર્મોન દેટ ઇઝ એલ્ડોસ્ટેરોન. દેન સૌથી મોટી લેયર બ્રોડ લેયર દેટ ઇઝ considered about 70% of the cortex, that is the zona fasciculata. Okay, so the zona fasciculata is concerned with the secretion of the glucocorticoid. Okay, and the most important glucocorticoid is the cortisol. And the 3G જે અંદરની layer છે that is the zona reticularis, again thin layer, so it is concerned with the secretion of the sex steroid that are also known as androgens. So clear? So these are the 3 layers concerned with the secretion of the 3 major hormones, mineralocorticoid, glucocorticoid and the adrenal androgens respectively. Now coming to the synthesis of the adrenocorticals. જે આ બધા કોર્ટેક્સમાંથી હોર્મોન રિલીઝ થાય છે 3 પ્રકારના, એનું સિન્થેસિસ કેવી રીતે થાય છે? કેમ કે એનો પ્રિકર્સર એક જ છે, પ્રાઇમરી સ્ટેપ બધામાં સેમ છે. So all the human steroid hormones that are synthesized from the cholesterol. Steroid hormones છે એ કોલેસ્ટ્રોલમાંથી બધા સિન્થેસાઇઝ. એવી રીતે આ બધા જે એડ્રીનોકોર્ટિકલ્સ છે there are steroid and there are synthesized from the cholesterol. હવે એ કોલેસ્ટ્રોલ છે 80% ઓફ કોલેસ્ટ્રોલ ઇટ ઇઝ પ્રોવાઇડેડ બાય ધી LDL, લો ડેન્સિટી લાઇપોપ્રોટીન. એમાંથી કોલેસ્ટ્રોલ રિલીઝ થાય છે. અને બાકીનું 20% છે કોલેસ્ટ્રોલ ઇટ ઇઝ સિન્થેસાઇઝ ફ્રોમ ધી ડી નોવો સિન્થેસિસ. દેટ મીન્સ કે એસિટેટ અથવા તો એસિટોએસિક એસિડમાંથી બને છે એ. બટ ધ મેજર સોર્સ ઇઝ LDL. So now just you will understand from this figure how the adrenocorticals are synthesized. So starting from the one તમને કીધું એ પ્રમાણે LDL, low density lipoproteinમાંથી જે કોલેસ્ટ્રોલ રિલીઝ થાય છે that is the major source. So here starting from the cholesterol, કે low density lipoprotein cholesterol release થયું and from that cholesterol the first step is in presence of this enzyme desmolase or also known as the cholesterol desmolase. It will be converted to form a compound known as pregnenolone. કોલેસ્ટ્રોલમાંથી આ પ્રેગ્નેનોલોન બનશે. સો ધીસ ઇઝ ધ ફર્સ્ટ સ્ટેપ એન્ડ ધીસ ઇઝ અ રેટ લિમિટિંગ સ્ટેપ. અને રેટ લિમિટિંગ સ્ટેપ કહેવાય બિકોઝ ધીસ સ્ટેપ ઇઝ અ કોમન ફોર ઓલ ધ સ્ટીરોઇડ્સ. 3 પ્રકારના સ્ટીરોઇડ માટે આ પ્રાઇમરી સ્ટેપ્સ છે, કોમન છે. એન્ડ ધીસ પ્રેગ્નેનોલોન ઇટ વિલ એક્ટ એઝ અ પ્રિકર્સર. આ દરેકે દરેક હોર્મોનનું પ્રિકર્સર છે. 3 પ્રકારના હોર્મોનનું પ્રિકર્સર પ્રેગ્નેનોલોન છે. સો ધીસ ઇઝ ધ ફર્સ્ટ સ્ટેપ, દેટ ઇઝ અ રેટ લિમિટિંગ સ્ટેપ. બીજું સ્ટેપ એ છે કે પ્રેગ્નેનોલોનમાંથી 2 પ્રકારના કમ્પાઉન્ડ ફોર્મ થશે. One is in presence of the enzyme 17 alpha hydroxylase,
કે જે માઇટોકોન્ડ્રિયામાં હશે, સેલની અંદર માઇટોકોન્ડ્રિયા હશે એમાં હશે. And that will form the compound known as the 17-hydroxypregnenolone. Okay, so pregnenoloneમાંથી 17-hydroxypregnenolone બનશે. અને બીજું સ્ટેપ છે પ્રેગ્નેનોલમાંથી, that is in presence of this enzyme 3-beta hydroxysteroid dehydrogenase. So it will form the compound known as a progesterone. So clear? So pregnenoloneમાંથી એક તો પ્રોજેસ્ટ્રોન બન્યું અને બીજું હાઇડ્રોક્સીપ્રેગ્નેનોલ બન્યું. નાઉ સેકન્ડ સ્ટેપ ઇઝ કે પ્રોજેસ્ટ્રોન છે એમાંથી પણ બે સ્ટેપ છે. વન સ્ટેપ ઇન પ્રેઝન્સ ઓફ ધી સેમ એન્ઝાઇમ હાઇડ્રોક્સિલેઝ ઇટ વિલ ફોર્મ ધી 17-hydroxy પ્રોજેસ્ટ્રોન. અને બીજા સ્ટેપમાં ઇન પ્રેઝન્સ ઓફ ધીસ એન્ઝાઇમ 21-hydroxylase progesterone will be converted to form a compound known as 11-deoxycorticosterone. So clear? So this is another step. Next step is કે ભાઈ જે deoxycorticosterone છે એમાંથી એક another compound બનશે, that is known as a corticosterone in presence of the enzyme 11-beta hydroxylase. Okay. હવે જે આ corticosterone છે એમાંથી સ્પેસિફિકલી મિનરલોકોર્ટિકોઇડ બનશે. Okay, because this will be acted upon by the enzyme aldosterone synthase. So aldosterone synthase ની presence this compound will be converted to form a aldosterone, and second is hydroxycorticosterone. So clear? So આ એક corticosteroid form થયું mineralocorticoid from this various step. Now again અહીંયા આવીએ, હાઇડ્રોક્સીપ્રેગ્નેનોલમાંથી પણ હાઇડ્રોક્સીપ્રોજેસ્ટ્રોન બનશે by this enzyme. હવે from that progesterone, hydroxyprogesterone in presence of this enzyme hydroxylase, it will form a compound known as 11-deoxycortisol. And a deoxycortisolમાંથી by this enzyme there will be formation of the steroid known as a cortisol. So these are a glucocorticoids. Okay, so clear? So આ એક બીજું ગ્રુપ થયું. પહેલું મિનરલોકોર્ટિકોઇડ અહીંયા આવી ગયું, then glucocorticoid in the form of the cortisol અહીંયા ફોર્મ થયું, અને finally sex steroid. So here again the another steps. હાઇડ્રોક્સીપ્રેગ્નેનોલમાંથી ડીહાઇડ્રોએપિએન્ડ્રોસ્ટેરોન બનશે ઇન પ્રેઝન્સ ઓફ એન્ઝાઇમ ડેસ્મોલેસ, અને સાથે સાથે હાઇડ્રોક્સીપ્રોજેસ્ટ્રોનમાંથી બીજો કમ્પાઉન્ડ બનશે, that is known as androstenedione ion. Okay, so these both are adrenal androgens, also known as a sex steroid. So clear? So ત્રણેય પ્રકારના adrenocortical hormones, they are formed from the cholesterol by the various enzymes, in presence of various enzymes. So I think it is a clear. સો સેમ જ વસ્તુ બતાવી છે, પણ અહીં ખાસ કરીને કોર્ટિસોલ પર હાઇલાઇટ કર્યું છે. મને તમને કીધું પ્રમાણે LDL છે એના માટેના રિસેપ્ટર્સ હોય આ સેલમાં, જે એડ્રિનલ કોર્ટેક્સ છે એની અંદર સેલ હોય એમાં LDL રિસેપ્ટર હોય. સો LDL છે આ રિસેપ્ટર જોડે બાઇન્ડ થશે એટલે ડિફ્યુઝ થઈને એમાંથી કોલેસ્ટ્રોલ રિલીઝ થશે, LDLમાંથી લો ડેન્સિટી લાઇપોપ્રોટીન કોલેસ્ટ્રોલ રિલીઝ થશે, અને કોલેસ્ટ્રોલ છે સીધું માઇટોકોન્ડ્રિયામાં જશે જ્યાં એન્ઝાઇમ હશે. ઇન પ્રેઝન્સ ઓફ સર્ટેન એન્ઝાઇમ કોલેસ્ટ્રોલમાંથી પ્રેગ્નેનોલોન બનશે, ફર્સ્ટ સ્ટેપ. ઓકે, માઇટોકોન્ડ્રિયાની અંદર. સો પ્રેગ્નેનોલોનમાંથી પછી એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમની અંદર પ્રોજેસ્ટ્રોન બનશે, પછી હાઇડ્રોક્સીપ્રોજેસ્ટ્રોન બનશે, ડીઓક્સીકોર્ટિસોન બનશે. ઓકે, સો બાય ધી વેરિયસ સ્ટેપ in between this mitochondria and endoplasmic reticulum, ultimately it will form the various corticosteroids, mineralocorticosteroids, glucocorticoids and the adrenal androgens. So now certain important corticosteroid hormones, જે ત્રણ મેજર ગ્રુપ તમને કીધા છે એની અંદર એક્ઝામ્પલ કયા કયા છે, અને ત્રણ ગ્રુપને આપણે ડિટેલમાં ડિસ્કસ કરવાના છે વન બાય વન. So first important are the glucocorticoids that are secreted by the zona fasciculata, જે વચ્ચેની લેયર છે કોર્ટેક્સની એમાંથી. સો ઇમ્પોર્ટન્ટ એક્ઝામ્પલ ઓફ ગ્લુકોકોર્ટિકોઇડ્સ આર ધી કોર્ટિસોલ એન્ડ ધ કોર્ટિકોસ્ટિરોન. સો આ બે એના એક્ઝામ્પલ છે. આના સિવાયના બીજા પણ હોય છે, બટ ધીઝ આર ધ ટુ મેજર ગ્લુકોકોર્ટિકોઇડ્સ. નાઉ દે આર સો કોલ્ડ, અને ગ્લુકોકોર્ટિકોઇડ શું કામ કહેવાય? બિકોઝ દે આર હેવિંગ અ વાઇડ સ્પ્રેડ ઇફેક્ટ ઓવર ધી ગ્લુકોઝ એન્ડ ધ પ્રોટીન મેટાબોલિઝમ. સો ખાસ કરીને એની મેટાબોલિક ઇફેક્ટ વધારે છે, એમાં ખાસ કરીને ગ્લુકોઝ ઉપર. It is having a high effect over the glucose metabolism. So because of that, these steroids are known as the glucocorticoids. પછી છે mineralocorticoids. બીજું મેજર સ્ટીરોઇડ છે mineralocorticoid. So important example છે aldosterone and the deoxycorticosterone. એમાંથી સૌથી ઇમ્પોર્ટન્ટ છે aldosterone. Okay, that we have to discuss in detail. Now mineralocorticoid ને mineral શું કામ કહેવાય? Because they are concerned with the regulation of a sodium balance and the extracellular fluid volume. So mineralocorticoid aldosterone છે, this basically concerned with the maintenance of a certain minerals, ખાસ કરીને સોડિયમ અને ક્લોરાઇડ એન્ડ ધ પોટેશિયમ. સોડિયમ, ક્લોરાઇડ, પોટેશિયમ છે આ બધા જે ઇલેક્ટ્રોલાઇટ્સ છે એનું બેલેન્સ મિનરલોકોર્ટિકોઇડ ઉપર ડિપેન્ડન્ટ છે. સો બિકોઝ ઓફ ધેટ ધીસ હોર્મોન્સ આર ઓલ્સો કોલ્ડ એઝ અ મિનરલોકોર્ટિકોઇડ્સ.
અને ત્રીજું ગ્રુપ છે દેટ ઇઝ નોટ ધેટ મચ ઇમ્પોર્ટન્ટ હિયર, ઇટ ઇઝ એડ્રિનલ સેક્સ સ્ટીરોઇડ ઓર ઓલ્સો કોલ્ડ એઝ એડ્રિનલ એન્ડ્રોજન્સ. ઓકે, એમાંનું એક ઇમ્પોર્ટન્ટ એક્ઝામ્પલ છે ડિહાઇડ્રોએપી એન્ડ્રોસ્ટિરોન. ઓકે, સો આ એક પ્રકારનું ટેસ્ટોસ્ટિરોન જ છે કે જે મેલ ટેસ્ટિસમાંથી ટેસ્ટોસ્ટિરોન હોર્મોન રિલીઝ થાય છે, એ જ પ્રકારનું આનું કામ છે, બટ ઇટ ઇઝ અ લેસ સિગ્નિફિકન્ટ. સો ક્લિયર? સો ધીસ in a brief about the initial basic aspect of the adrenocortical hormones. બાકીનું જે બધા દરેક હોર્મોન્સ છે આપણે ડિટેલમાં નેક્સ્ટ સેશન્સમાં ડિસ્કસ કરવાના છે. સો ધીસ ઓલ ફોર ધીસ સેશન. થેન્ક યુ.